આ પ્રૂવ કરી હતી ને, IRMS અને VRMS. યસ ઓર નો તો મને કહો તો મને ખ્યાલ આવે. આઈ થિંક થઈ ગઈ છે, મને ખ્યાલ છે ત્યાં સુધી. ના કદાચ નહીં થઈ સર, IRMS બાકી છે. એસી વોલ્ટેજ અને એસી કરંટની થિયરી બાકી છે કે તમે ના એસી વોલ્ટેજ વાળી થઈ ગઈ છે. હા એ થઈ ગઈ છે ને, તો પછી એના માટે નહીં, IRMS ની થિયરી આઈ થિંક મને એવું લાગે છે થઈ ગઈ છે. લેબોરેટરીની અંદર તમે વોલ્ટ મીટર થી તમે વોલ્ટેજ મેઝર કરો અને તમે એ મીટર થી કરંટ મેઝર કરો, પણ કરંટ અને વોલ્ટેજની વેલ્યુ છે એ પીરિયોડિકલી ચેન્જ થાય. તો એના માટે તમે સિમ્પલ વોલ્ટ મીટર અને સિમ્પલ એ મીટર યુઝ ના કરી શકો. In order to rid of this, we can use AC voltmeter and AC ammeter. એ જનરલી આપણે યુટિલાઇઝ થાય. તો એના માટે આ કોન્સેપ્ટ આપણે યુટિલાઇઝ કરીએ છીએ. રૂટ મીન્સ સ્ક્વેર. રૂટ મીન્સ સ્ક્વેર મીન્સ કોઈ પણ ફિઝિકલ ક્વોન્ટિટીઝ ગિવન હોય એ ફિઝિકલ ક્વોન્ટિટીઝનો આપણે સ્ક્વેર કરીએ અને પછી એની એવરેજ અને પછી આપણે એનું સ્ક્વેર રૂટ લઈએ છીએ. બરોબર. સો ધીસ ઇઝ કોલ્ડ VRMS. આ થિયરી કરેલી છે ને લાસ્ટ ટાઈમ આપણે. હા, તમારામાંથી કોઈને ખબર નથી આ થિયરી? યસ સર, હા તો બોલ્યો. થઈ ગઈ છે ને. ઓકે, હવે જો IRMS વર્સિસ ઓમેગા. ઓમેગા જે છે એંગ્યુલર ફ્રીક્વન્સી, IRMS ધેટ ઇઝ અ રૂટ મીન સ્ક્વેર ઓફ કરંટ. IRMS વર્સિસ આપણે ઓમેગાનો ગ્રાફ ડ્રો કરીએ છીએ ફોર ધ ડિફરન્ટ વેલ્યુઝ ઓફ R1 એન્ડ R2, એટલે R ની ટુ ડિફરન્ટ વેલ્યુઝ માટે. સો મીન્સ ગ્રાફ ઓફ IRMS અગેન્સ્ટ ઓમેગા for LCR series circuit are shown for two values of R1 and R2. This is called resonance curve. એને આપણે જનરલી રેઝોનન્સ કર્વ કહીએ. તો એ રેઝોનન્સ કર્વ હોય એ જનરલી આપણે આ રીતે ફાઇન્ડ આઉટ કરીએ. આ મારી પાસે એક વેલ્યુઝ માટે છે. This is for R1 and secondly તમારે ગમે તેટલા ગ્રાફ ડ્રો કરવા કરી શકો, R1 R2 R3, આપણે 2 થી જ ખાલી. This is for R2. હવે આ પીક છે તો બટ ઓબ્વિયસ છે કે અહીંયા એની જે વેલ્યુ હોય એ સર મેક્સિમમ ક્લાસરૂમની અંદર ચેપ્ટર 7 ની નોટ્સ મૂકી છે? નથી. હા, હું મૂકી દઉં છું આજે. ચલો આજે હું મૂકી દઉં છું. મારે એકચ્યુઅલી 3-4 દિવસથી ક્લાસરૂમમાં થોડોક લોડિંગમાં પ્રોબ્લેમ આવે છે. આઈ થિંક વધારે બહુ ફાઇલ થઈ ગઈ છે એટલા માટે, અને આઈ થિંક મારી ડ્રાઈવ પણ ફૂલ થઈ ગઈ છે, એટલે કદાચ એમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ્સ ઓપન નથી થતા અને અપલોડમાં પણ પ્રોબ્લેમ આવે છે. એટલે મેક્સિમમ આજે હું કરી દઈશ એ બધું ક્લિયર કરીને, એટલે આજે થઈ જશે એમ. એટલે IRMS આ જે વેલ્યુ હોય એ મેક્સિમમ થાય કારણ કે આ પીક લેવલ ઉપર છે અહીંયા એની વેલ્યુઝ. હવે અહીંયા આપણે ટુ ડિફરન્ટ ફ્રીક્વન્સીઝ લઈએ છીએ એની અંદર, બે અલગ અલગ વેલ્યુ, કે આપણને ફ્રીક્વન્સીનો ખ્યાલ આવે એની અંદર. વાય ફ્રીક્વન્સીઝ ડિફરન્ટ લઈએ છીએ? બીકોઝ મારી પાસે R1 અને R2 ની અલગ અલગ વેલ્યુ છે. એટલે ઇનિશિયલ અને ફાઇનલ તમે ફ્રીક્વન્સી લો તો જ તમને એનો આઈડિયા છે થોડોક વધારે આવી શકે. આ વચ્ચેનો જે સેન્ટર વાળો જે પોઈન્ટ છે, ધીસ પોઈન્ટ વિચ ઇઝ ઇન્ડિકેટેડ બાય ઓમેગા નોટ, એને ઓમેગા નોટ થી હું રિપ્રેઝન્ટ કરું છું. અને અહીંયાનો આ જે પોઈન્ટ ગિવન છે, ધીસ પોઈન્ટ, સી આ પીક લેવલ જોઈએ આપણે, એ આખું હાફ થઈ જાય છે સેકન્ડ માટે. બરોબર, સેકન્ડ માટે એ વેલ્યુ જે છે એ જનરલી આખી હાફ થઈ જાય છે, કારણ કે આના કરતાં જે વેલ્યુઝ હશે એ હાફ આવશે. તો એને જનરલી તમારે જો ઇન્ડિકેટ કરવું હોય, સો IRMS મેક્સિમમ એન્ડ ડિવાઇડેડ બાય √2. √2 થી તમારે એને ડિવાઈડ કરવું પડે, કારણ કે એની જે વેલ્યુઝ હોય એ જનરલી આની અંદર હાફના ઓર્ડરમાં આવે. વાય? બીકોઝ IRMS ની વેલ્યુ જ્યારે પણ ડિફાઇન કરીએ તો એની અંદર આપણી પાસે √2 નો રોલ છે. એટલે એ જે વેલ્યુઝ હશે એ નિયર અબાઉટ 1.41 આવે. બરોબર, એટલે પ્રેક્ટિકલી આ એકચ્યુઅલી પ્રૂવ થયેલું છે આની અંદર. હું વધારે આની અંદર ડિટેલ્સમાં નથી જઈ શકતો. આમાં આ પોઈન્ટને એ કન્સિડર કરીએ, આ પોઈન્ટને આપણે બી કન્સિડર કરીએ. તો અહીંયા જે મને ફ્રીક્વન્સી મળે, ધીસ ફ્રીક્વન્સી, this one, this, which is indicated by omega 1, અને આ જે ફ્રીક્વન્સી given છે, this would be indicated by omega 2. એનાથી આપણે એને રિપ્રેઝન્ટ કરીએ. તો આ બંનેનો એક ડિફરન્સ હોય જનરલી, અહીંયાનો એક ડિફરન્સ આવે. that difference would be represented by delta omega is equals to omega 2 minus omega 1, final minus initial. હવે તમે મને કહો આની અંદરથી કે આ તમને જે ગ્રાફ રિપ્રેઝન્ટ કરેલો છે એમાં R1 ની જે વેલ્યુ છે ને એ આ રહી, એનો ગ્રાફ તમે જો, એનો કર્વ છે એ થોડોક બિગર છે,
અને R2 છે એમાં એનો કર્વ છે એ સ્મોલર છે. તો આમાં કઈ કન્ડિશન પરફેક્ટલી પ્રૂવ કહેવાય? R1 લેસ ધેન R2 કે પછી R1 ગ્રેટર ધેન R2? વિચ કન્ડિશન ઇઝ ટ્રુ એકોર્ડિંગ ટુ ધીસ ગ્રાફ? R1 greater than R2. બરાબર વિચારીને મને આન્સર આપજો અને એનું રીઝન પણ આપજો. જો IRMS I ઇઝ ઇક્વલ્સ ટુ શું થાય? V ડિવાઇડેડ બાય R થાય. હવે તમે અહીંયા જુઓ આ જે વેલ્યુઝ છે ત્યાં ત્યાં તમારી પાસે I ની વેલ્યુ કેવી છે? મેક્સિમમ છે. જો I ની વેલ્યુ તમારી પાસે મેક્સિમમ હોય તો પછી R ની જે વેલ્યુ હોય એ કેવી થાય? ધેટ વુડ બી મિનિમમ. થાય ને, કારણ કે ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ છે. તો એના માટે મારી પાસે આ જે રિલેશન હોય, ધીસ રિલેશન ઇઝ પરફેક્ટલી મેચ. R1 ગ્રેટર ધેન R2 નહીં, બટ R1 લેસ ધેન R2 આવે. વાય? બીકોઝ જ્યાં કર્વ વધારે શાર્પ છે, વધારે પીક લેવલ પર છે, ત્યાં કરંટની વેલ્યુ મેક્સિમમ છે. કરંટની વેલ્યુ મેક્સિમમ ક્યારે હોય? કે જ્યારે રેઝિસ્ટન્સ લોઅર હોય ત્યારે. સિમ્પલ છે થોટ. અને રેઝિસ્ટન્સ જ્યારે હાયર હોય ત્યારે કરંટની વેલ્યુ કેવી થાય? ડિક્રીઝ થાય, કારણ કે એટલા કરંટની પાસ ના થવા દે. સો ધીસ કન્ડિશન ઇઝ ટ્રુ. આ કન્ડિશન ફૂલફિલ ના થાય આની અંદર. ઓકે, હવે વોટ ઇઝ મીન બાય રેઝોનન્સ કર્વ? રેઝોનન્સ કર્વ means the graph of IRMS against omega for LCR series circuit for two values of R. આની two values માટે which are called resonance. which are called resonance curve. બરોબર, એને આપણે જનરલી રેઝોનન્સ કર્વ થી આપણે રિપ્રેઝન્ટ કરીએ. સો ધીસ ઇઝ ધ રેઝોનન્સ કર્વ. હવે રેઝોનન્સ કર્વનો જે ટોપિક છે, તમને જે ક્વેશ્ચન આવે ને તો એ મિક્સ કરીને પૂછે. એકચ્યુઅલમાં જોવા જઈએ કે ડિફાઇન રેઝોનન્સ કર્વ તો આ જનરલી 2 માર્કર થિયરી થાય. બટ આ થિયરી એ એકલી નથી પૂછતા, એની સાથે કમ્બાઈન કરી શકે તો. બાકી આના પછીનો જે કોન્સેપ્ટ છે એ જનરલી વધારે પૂછાય છે. ધેટ ઇઝ નોન એઝ Q means quality factor. Q factor means quality factor. ઓકે, આ ઇમ્પોર્ટન્ટ કોન્સેપ્ટ છે ક્વોલિટી ફેક્ટર. ક્વોલિટી ફેક્ટર શું છે? આમ જનરલી જોવા જઈએ તો આપણે કોઈ પણ સર્કિટ હોય એની ફંક્શનાલિટી કે એની ટ્યુનિંગ, એની કેરેક્ટરિસ્ટિક્સ છે એ કેવી રીતના વર્ક કરે છે, એનું મિકેનિઝમ કેવી રીતના વર્ક કરે છે, તો એ મિકેનિઝમ વર્ક કરે એના માટે આપણે સર્કિટના અલગ અલગ કમ્પોનેન્ટ્સ ચૂઝ કરતા હોઈએ. કેવા? કેપેસિટર કેવા ટાઈપનું આપણે સિલેક્ટ કરવું જોઈએ, ઇન્ડક્ટર, પછી રેઝિસ્ટન્સ કેટલા ટાઈપનો રેઝિસ્ટન્સ આપણે યુઝ કરવો જોઈએ કે જેથી તમે અલગ અલગ ઇક્વિપમેન્ટ્સ છે અને તમે પરફેક્ટલી એફિશિયન્ટલી બનાવી શકો એના માટે. તો એના માટે જે ફેક્ટર યુઝ થતો હોય દેટ ઇઝ ધ ક્વોલિટી ફેક્ટર. ઓકે, અને એ કોઈ પણ તમારી પાસે રેઝોનન્સ કર્વ આપેલો હોય એટલે એવું કહેવાય કે LCR જે રેઝોનન્સ કર્વ છે એની શાર્પનેસ તમારે જે મેઝર કરવી હોય કે એનું ટ્યુનિંગ કેટલું પરફેક્ટ છે કે પછી એનું ટ્યુનિંગ પ્રોપર વેમાં છે નહીં, તો એ બધું તમને ક્વોલિટી ફેક્ટરથી ખબર પડે. તો એવું કહેવાય ધ શાર્પનેસ ઓફ LCR રેઝોનન્સ કર્વ મેઝર્ડ બાય એ ક્વોન્ટિટી. જે ક્વોન્ટિટીથી રેઝોનન્સ કર્વને ની જે શાર્પનેસ છે એ કેટલો શાર્પ છે, એ મેક્સિમમ છે કે પછી મિનિમમ છે, એ એક ફિઝિકલ ક્વોન્ટિટીથી મેઝર થતો હોય વિચ ઇઝ નોન એઝ quality factor. So we can say that the sharpness of the LCR resonance curve is measured by a quantity called quality factor. ક્વોલિટી ફેક્ટર એટલે શું કહેવાય? એને જનરલી Q ફેક્ટરથી તમે એને
રિપ્રેઝન્ટ કરી શકો. દેટ ઇઝ ધ ક્યુ ફેક્ટર. હવે આની અંદર તમારી પાસે IRMS ની જે વેલ્યુઝ હોય એ જનરલી જો મેક્સિમમ હોય, હવે આમ જોવા જઈએ જનરલી તો પાવરની જે વેલ્યુ હોય એ જે ઇલેક્ટ્રિક કરંટ હોય એના પ્રપોઝનમાં હોય, બટ ધ સ્ક્વેર ઓફ ઇલેક્ટ્રિક કરંટ એ સ્ક્વેર ઓફ ઇલેક્ટ્રિક કરંટના પ્રપોઝનમાં હોય. સો વી નો ધેટ power is directly proportional to the square of electric current. એટલે જો કરંટની વેલ્યુ ઇન્ક્રીઝ થાય તો બટ ઓબ્વિયસ છે કે પાવરની વેલ્યુ પણ હોય એ જનરલી કેવી થતી હોય, આની અંદર ઇન્ક્રીઝ થતી હોય. ઓકે, સો વી કેન સે ધેટ ધી maximum power is directly proportional to the square of maximum value of RMS current. એટલે આ જે છે એને તમે આ રીતે રિપ્રેઝન્ટ કરી શકો. P max is inversely proportional to directly proportional to IRMS and maximum value છે એની. So we can write maximum like square. તમે એને આ રીતે પણ રિપ્રેઝન્ટ કરી શકો. or P max is directly proportional to IRMS અને max તમે અહીંયા પુટ કરો like this and square. આ રીતે પણ એને પરફોર્મ થાય. ઓકે, તમારા બેમાંથી જે પણ તમારે લખવું હોય that is valid. આ valid છે જનરલી. ઓકે, હવે તમે IRMS ની જે વેલ્યુ છે એમાં જો ચેન્જીસ કરો આની અંદર, મીન્સ if IRMS becomes IRMS max by √2, એટલે એની જે વેલ્યુમાં જો ચેન્જીસ કરો, એટલે એની વેલ્યુ જો તમે હાફ કરો છો, so means the value of power becomes half of its maximum value. એની મેક્સિમમ વેલ્યુમાંથી એની જે વેલ્યુ છે એ કેવી છે, જનરલી હાફ થઈ જશે. ઓકે, બીકોઝ ડિરેક્ટલી પ્રપોર્શનમાં છે. હવે તમે ગ્રાફ ઉપર જનરલી ફોકસ કરો, આની અંદર તો મેં અહીંયા એક ટર્મ મેન્શન કરેલી છે, દેટ ઇઝ ડેલ્ટા ઓમેગા ઇઝ ઇક્વલ્સ ટુ ω2 માઇનસ ω1. બરોબર, તો અહીંયા જે ડેલ્ટા ઓમેગા ઇઝ ઇક્વલ્સ ટુ ω2 માઇનસ ω1 છે એને તમે જનરલી કઈ રીતના પ્રેઝન્ટ કરી શકો? ધેટ વુડ બી રિપ્રેઝન્ટેડ બાય હિયર delta omega is equals to ω2 minus ω1 is called a difference frequency. No, એનું એક નેમ છે, that is known as half power bandwidth. બેન્ડવિથ કોને કહેવાય? ફ્રીક્વન્સીનો ડિફરન્સ લો ને તમે જ્યારે પણ કોઈ પણ ફ્રીક્વન્સીનો ડિફરન્સ, તો એ ફ્રીક્વન્સીનો ડિફરન્સ એ જ જનરલી તમને બેન્ડવિથ રિપ્રેઝન્ટ કરે. અલગ અલગ જે ઇક્વિપમેન્ટ્સ હોય એમાં એની જે બેન્ડવિથ હોય એ કેવી હોય, અલગ અલગ હોય, કારણ કે એની ફંક્શનાલિટી અને એની કેરેક્ટરિસ્ટિક્સ પણ આખી અલગ અલગ થાય છે એટલા માટે. એટલે MCQમાં તમને જનરલી આ ક્વેશ્ચન આવે, વોટ ઇઝ ડેલ્ટા ઓમેગા ઇઝ ઇક્વલ્સ ટુ ω2 માઇનસ ω1 સ્ટેન્ડ્સ ફોર, ધેટ ઇઝ નોન એઝ હાફ પાવર બેન્ડવિથ. અને હાફ પાવર બેન્ડવિથથી આપણે રિપ્રેઝન્ટ કરીએ. હવે હાફ પાવર બેન્ડવિથની જે વેલ્યુ હોય એવું કહેવાય કે એ જેટલી તમારી પાસે સ્મોલર હોય તો એની અંદર જે શાર્પનેસ ઓફ ધ કર્વ હોય એ એટલો જ તમારી પાસે પ્રોપર વેમાં મળે આની અંદર. સો ઇફ ડેલ્ટા ઓમેગા ઇઝ સ્મોલર, then the value of sharpness curve is more. બરોબર, ઇન્વર્સમાં છે, એટલે કે એની વેલ્યુ જેટલી સ્મોલર હશે ફ્રીક્વન્સીની એટલું પ્રોપર વેની અંદર તમને શાર્પનેસ કર્વ છે એ જનરલી તમને પ્રોપર વેમાં મળે. એટલે ક્યુ ફેક્ટરની વેલ્યુ હોય, ક્યુ ફેક્ટર એ જનરલી ફ્રીક્વન્સી ઉપર ડિપેન્ડન્ટ છે, એ ઇન્વર્સલી પ્રપોર્શન ટુમાં હોય. એટલે એવું કહેવાય કે ક્યુ ઇઝ મોર, આની અંદર ક્યુની વેલ્યુ એટલી મોર થાય. સો ક્યુ ઇઝ ઇન્વર્સલી પ્રપોર્શનલ ટુ 1 upon ડેલ્ટા ઓમેગા.
and is directly proportional to that omega naught ને રેઝોનન્સ ફ્રીક્વન્સી કહીએ છીએ, જે લાસ્ટ ટાઈમ રેઝોનન્સની અંદર આપણે ડિસ્કસ કરેલું છે. સો વી કેન સે ધેટ ક્યુ ઇઝ ઇક્વલ્સ ટુ ઓમેગા નોટ ડિવાઇડેડ બાય ડેલ્ટા ઓમેગા. એનાથી રિપ્રેઝન્ટ થાય ઓમેગા નોટ એટલે શું કહેવાય, 2π f0 ડિવાઇડેડ બાય ડેલ્ટા, સોરી 2π ડેલ્ટા એફ. અહીંયાથી 2π કેન્સલ, સો એફ નોટ ડિવાઇડેડ બાય ડેલ્ટા એફ. આ ફોર્મ્યુલા પણ આની અંદર ડિફાઇન થાય આમાં. ઓકે, સો આની અંદર જે ક્યુ ફેક્ટર હોય એની વેલ્યુ જો લાર્જ હોય, મીન્સ ઇફ ક્યુ ફેક્ટર ઇઝ લાર્જ, ક્યુ ફેક્ટર જો લાર્જ હોય, then sharpness of the curve is more. જેટલો ક્યુ ફેક્ટર લાર્જ હોય તો એની શાર્પનેસ એટલી તમને સારી મળે એની અંદર. ઓકે, સો ધીસ ઇઝ ધ કન્ડિશન આની અંદર. હવે આના વેની અંદર આપણે જઈએ તો રેઝિસ્ટન્સની અંદર આપણે અલગ અલગ ટાઈપ લીધેલા છે રેઝિસ્ટન્સના વેની અંદર. આ નોર્મલ રેઝિસ્ટન્સ, પછી આપણે આ લઈએ છીએ એક્સેલ, જેને ઇન્ડક્ટિવ રિએક્ટન્સ કહેવાય, અને આ આપણે એક્સીના ઓર્ડરની અંદર લઈએ છીએ. ઓકે, હવે આ જે તમારી પાસે આપણે જે પણ કર્વની વાત કરેલી છે, તો એ કર્વની અંદર આપણે જનરલી જોઈએ તો રેઝિસ્ટન્સ જનરલી પ્રેઝન્ટ છે આમાં. હવે તમે આ ફોર્મ્યુલા એની અંદર પુટ ડાઉન કરી શકો. આપણે કેપેસિટર અને ઇન્ડક્ટરના જે ફેઝ છે એની અંદર હું ડિટેલ્સમાં ડિસ્કસ કરું છું. એમાં જનરલી રેઝિસ્ટન્સ આ ત્રણેયનું જે કોમ્બિનેશન હોય એને આપણે ઝેડ થી રિપ્રેઝન્ટ કરીએ છીએ. તો આપણને ખ્યાલ છે કે એટ રેઝોનન્સ હોય, એટ રેઝોનન્સ ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ આર થાય, બરોબર. અને મારી પાસે બીજી પણ એક વેલ્યુ છે આના ટર્મ્સની અંદર, ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ આપણે જે ઓમેગા એલ લઈએ છીએ, અહીંયા હું એને ઓમેગા અને એલ થી રિપ્રેઝન્ટ કરું, તો ઝેડ ઇઝ ઇક્વલ્સ ટુ ડેલ્ટા ઓમેગા ઇન્ટુ એલ થી પણ રિપ્રેઝન્ટ થાય, અને ઝેડ ની જગ્યાએ જો તમે આર પુટ કરો, સો it comes delta omega into L. So therefore delta omega is equals to R divided by L. એ પરફોર્મ થાય. હવે એકચ્યુઅલી તમે આ ઇક્વેશન તમારે ડિરેક્ટલી યાદ રાખવું હોય તો રાખી શકો છો, એ આમાંથી જનરલી પ્રૂવ થાય. આમાં તમે ઝેડ એલ અહીંયા પુટ કરી શકો છો, આની અંદર ઝેડ એલ, અને ઝેડની વેલ્યુ જે છે એ મેં આરના ટર્મ્સમાં અહીંયા કન્સિડર કરેલી છે. હવે આ જે ડેલ્ટા ઓમેગાની વેલ્યુ છે એ અહીંયા મારી પાસે જે આ ઇક્વેશન ગિવન છે, આ ઇક્વેશન, આને ઇક્વેશન આપણે 1 કન્સિડર કરી દઈએ, એની અંદર આપણે પુટ કરીએ, આને ઇક્વેશન આપણે 2 પુટ કરી દઈએ. સો પુટિંગ ઇક્વેશન 2 in 1, so q is equals to omega naught divided by r divided by l. તો l છે અહીંયા ન્યુમરેટરમાં જાય, સો ઓમેગા નોટ ઇન્ટુ એલ ડિવાઇડેડ બાય r. તો મારી પાસે q ની વેલ્યુ કઈ આવી, q is equals to omega naught L divided by R. આ ઇમ્પોર્ટન્ટ છે ફોર્મ્યુલા, યાદ રાખજો, જે તમારે ન્યુમેરિકલ્સમાં યુઝ થશે. ઓકે, હવે ઓમેગાની ફોર્મ્યુલા બીજી આવે, ઓમેગા નોટ ને સબ્જેક્ટ બનાવીએ તો Q into R divided by L. This is equation number 4. We know that આપણે લાસ્ટ ટાઈમ રેઝોનન્ટ એંગ્યુલર ફ્રીક્વન્સીની ફોર્મ્યુલા ડિરાઈવ કરેલી છે. રેઝોનન્ટ એંગ્યુલર frequency, that is omega naught is equals to 1 upon under root LC. આને ઇક્વેશન આપણે 5 આપી દઈએ. હવે આ બંનેને કમ્પેર કરો, કમ્પેરિંગ ઇક્વેશન 4 and 5 એને કમ્પેર કરીએ તો શું આવે મારી પાસે, that is q into r divided by l is equals to 1 upon under root LC. મારે q ફાઇન્ડ કરવું છે. સો q is equals to l અહીંયા ન્યુમરેટરમાં, r ડિનોમિનેટરમાં, સો ઇટ કમ્સ l divided by r under root LC. હવે તમે આને આ રીતે સ્પ્લિટ કરી શકો, આ l છે તો એને under root l divided by r under root c. તો અહીંયાથી તમારી પાસે l કટ, so q is equals to under root l divided by r under root c. So q is equals to 1 upon r under root l divided by c. This is the formula for quality factor, means q factor ની આ ફોર્મ્યુલા છે.
ઓકે, આ ડેરિવેશન છે, એ ડેરિવેશન તમને 4 માર્ક્સમાં પૂછાય. અને પ્રોપર વેમાં જોઈ લો વ્યવસ્થિત રીતે. કોઈ ડાઉટ હોય તો મને કહેજો આની અંદર. ક્વેશ્ચન્સ આવે કે ક્યુ ફેક્ટર જે છે એની જે વેલ્યુ છે એ શાના ઉપર ડિપેન્ડન્ટ હોય, એના રિગાર્ડિંગ તમને ક્વેશ્ચન્સ આવે આની અંદર. ક્યુ ફેક્ટરની જે વેલ્યુ છે એ શાના ઉપર ડિપેન્ડન્ટ હોય? સો ક્યુ ફેક્ટર which is dependent on R, L and C, ત્રણેય ઉપર ડિપેન્ડન્ટ છે. હવે એનો જનરલી યુઝ આપણે જોઈએ, યુઝીસ ઓફ ક્યુ ફેક્ટર. તો એ યુઝીસ છે ટુ નો the tuning of the circuit, એ સર્કિટ જે છે એનું કેવું ટ્યુનિંગ છે એ તમને ખ્યાલ આવે. સેકન્ડ, ટુ નો the component ઓફ ધી સર્કિટ, કયા કમ્પોનેન્ટ તમારે સર્કિટ માટે યુઝ કરવા છે એ તમને ખ્યાલ આવે આની અંદર. સો ધીસ ઇઝ રિગાર્ડિંગ ક્યુ ફેક્ટર. આ ક્યુ ફેક્ટર. નેક્સ્ટ થિયરી ઇઝ રિગાર્ડિંગ પાવર એન્ડ એનર્જી. પાવર ને એનર્જીના રિસ્પેક્ટમાં આપણે જઈએ અને એના તમને જનરલી સ્પેશિયલ કેસીસ પૂછાતા હોય છે. સ્પેશિયલ કેસીસની અંદર જનરલી 4 સ્પેશિયલ કેસીસ છે, એ આપણે ડિસ્કસ કરીએ. સો પાવર in AC circuit and power factor and power factor. ઓકે, હવે આપણે જનરલી વોલ્ટેજ અને જે મારી પાસે કરંટ છે એના માટે આપણે બે ઇક્વેશન લઈએ છીએ. ફોર AC વોલ્ટેજ V is equals to Vm sin omega t, and for AC current I can write I is equals to Im sin omega t પ્લસ ફાઈ. બીકોઝ આઈની જે વેલ્યુ છે આપણે જોયું હતું ઇન્ડક્ટર અને કેપેસિટરના કેસની અંદર, જે ફાઈની વેલ્યુ છે એ π/2ના ઓર્ડરની અંદર ચેન્જ થાય છે, એ વેરી થાય છે. સો નાઉ વી કેન ફાઇન્ડ ધ રિયલ પાવર એકોર્ડિંગ ટુ ધીસ. હવે આની અંદર જનરલી Im જે છે એ શું રિપ્રેઝન્ટ કરે છે? વેર Im is equals to Vm divided by Z, and what is the value of phi? Phi is equals to tan ઇન્વર્સ, આ પ્રૂવ કરેલું છે આપણે, XC માઇનસ XL ડિવાઇડેડ બાય R. જે LCR કોમ્બિનેશન છે એની અંદર આ જે કોન્સેપ્ટ છે એ આપણે જોયેલું છે આની અંદર. સો નાવ ધી પાવર provided by the source, instantaneous powers. તો P is equals to V into I. હવે V અને I ની વેલ્યુ given છે. So P is equals to V means Vm sin omega t, and I is equals to Im sin omega t, sorry, plus phi. So P is equals to Vm Im sin omega t sin omega t plus phi. ઓકે, આ ઇક્વેશન મારી પાસે આવે આની અંદર. હવે આ ઇક્વેશન છે એના ઓર્ડરમાં આપણે બીજું કોઈ ઇક્વેશન છે એ જનરલી પ્રૂવ કરી શકાય? તમને મેથેમેટિક્સમાં અમુક ઇક્વેશન ખ્યાલ હોય જેમાં S ઇન્ટુ S નો ઓર્ડર આવતો હોય, એની આઈડિયા? આ ઇક્વેશનને આપણે 2 થી મલ્ટીપ્લાય અને ડિવાઈડ કરીએ. સો Vm Im 2 sin omega t sin omega t plus phi and divided by 2. આ રીતે. હવે 2SS છે તમારી પાસે ઇક્વેશન.
તો તમે મેથેમેટિક્સમાંથી આનું જે ઇક્વેશન છે એ જનરલી જોઈ શકો આની અંદર. તો એના એકોર્ડિંગલી તમારી પાસે જે ઇક્વેશન છે એ કઈ રીતે ફોર્મ થાય, એનું ફોર્મેશન જે હોય એ જનરલી કયા ઓર્ડરની અંદર આવે. ટુ તમે લો છો ને, ટુ સાઇન એ પછી સાઇન બી ઇઝ ઇક્વલ્સ ટુ cos a minus b and minus cos a plus b. આ ઓર્ડર આઈ થિંક તમારે 11માં આવી ગયો હશે કાં તો 12માં આવતો હશે. હવે અહીંયા જે મારી પાસે a વેલ્યુ છે એ ઇઝ ઇક્વલ્સ ટુ આપણે ઓમેગા ટી અહીંયા અઝ્યુમ કરી લઈએ છીએ, આટલો ઓર્ડર ધીસ વન ઓમેગા ટી. અને જે બી છે એની જગ્યાએ આપણે આ ઓર્ડર ધેટ ઇઝ ઓમેગા ટી પ્લસ 5 એ અઝ્યુમ કરીએ અને એની અંદર આપણે વેલ્યુઝ પુટ કરીએ તો જો પરફેક્ટલી મેચ થાય છે. અહીંયા આપણે એ અને અહીંયા તમારી પાસે બી, એટલે એ પરફેક્ટલી મેચ થશે. ઓકે, સો ઇટ કમ્સ 2 sin a sin b is equals to cos, what is a ની વેલ્યુ given છે that is omega t, minus b ની વેલ્યુ given છે that is omega t, અને અહીંયા છે મારી પાસે આ રીતે પ્લસ 5 માઇનસ શું આવશે અહીંયા that is cos a ની વેલ્યુ કેટલી છે omega t, now plus omega t plus 5 like this. Okay, a plus b. So 2 sin a sin b is equals to bracket open કરું છું cos omega t minus omega t minus 5 minus cos અહીંયા શું આવશે 2 omega t plus 5. Okay, so this equation comes 2 sin a sin b is equals to omega t cancel out થઈ જશે. અહીંયા આવશે મારી પાસે minus cos 5 and minus cos 2 omega t plus 5. But minus cos theta is equals to cos theta એવું તમે generally assume કરી શકો એમાં. So 2 sin a sin b is equals to આ જે તમારી પાસે cos 5 ની વેલ્યુ છે ત્યાં હું minus cos 5 ની જગ્યાએ cos 5 પુટ કરું છું and cos 2 omega t plus 5. મારી પાસે આ ઇક્વેશન આવ્યું. હવે આ જે ઓર્ડર ઇક્વેશન છે એ આખી વેલ્યુ જે છે તમે અહીંયા પુટ ડાઉન કરી શકો છો, અહીંયા પરફેક્ટલી અહીંયા મેચ થાય અહીંયા. તો હવે જનરલી તમે આ 2 sin a છે એની જગ્યાએ તમે શું પુટ કરશો ઓમેગા ટી, અને sin b ની જગ્યાએ તમે શું પુટ કરશો અહીંયા ઓમેગા ટી પ્લસ 5 is equals to cos 5 minus cos 2 omega t plus 5. આખી વેલ્યુ તમે અહીંયા પુટ કરો. સો પાવર is equals to VMIM divided by 2 ને આપણે એક સાઈડ રાખીએ છીએ. 2 sin omega t plus 5. તો એ વેલ્યુઝ મારી પાસે આવી that would be cos 5 minus cos 2 omega t plus 5. ઓકે, હવે એકચ્યુઅલી આપણી પાસે એક ફંક્શનાલિટી છે the average value of the function over one time interval is equals to 0 થાય. એટલે એને આપણે આ રીતે ઇન્ડિકેટ કરીએ છીએ 1/t 0 to t and તમારી પાસે અહીંયા cos 2 omega t છે એટલે આપણે એ ઓર્ડરમાં પુટ કરીશું cos 2 omega t dt is equals to 0, એટલે એની ફંક્શનાલિટી આખી 0 થાય. સો પાવર is equals to VMIM divided by 2. હવે એકચ્યુઅલી ટોટલ ફંક્શનાલિટી આપણે એપ્લાય કરવા માટે આખા ફોર્મેશનની અંદર ઇન્ટિગ્રેશન એપ્લાય કરીશું લાઈક ધીસ. બરાબર ધ્યાનથી જોજો 1/t 0 to t. આ જે ઓર્ડર છે એ ફિક્સ રહેશે આની અંદર ધીસ વન. હવે અહીંયા છે મારી પાસે cos 5. સો હિયર cos 5 અને dt હું અહીંયા મલ્ટિપ્લિકેશનમાં લઈશ બીકોઝ આપણે ઇન્ટિગ્રેશન ટર્મ છે આની અંદર યુટિલાઇઝ કરવાની છે ધેટ્સ વાય. સો ફર્સ્ટ ટર્મ જે છે cos 5 એની અંદર આપણે dt જે છે એડેપ્ટ કર્યું વાય બીકોઝ મલ્ટિપ્લિકેશનમાં નાખ્યું બીકોઝ આપણે ઇન્ટિગ્રેશન ફોર્મ છે યુટિલાઇઝ કરવી છે માઇનસ 1/t 0 to t cos
2 ωt પ્લસ 5 ઇન્ટુ dt. એટલે આખી ટર્મ જે છે એ એકોર્ડિંગ ટુ અબો ઇક્વેશન એ 0 થઈ જશે. એટલે આ જે સેકન્ડ ફોર્મ છે એ ટોટલી 0 થાય. એટલે આને આપણે ટોટલી કેન્સલ આઉટ કરી દઈશું. તો મારી પાસે ખાલી આ ઇક્વેશન આવે, p ઇઝ ઇક્વલ્સ ટુ vm im ડિવાઇડેડ બાય 2 1 upon t. હવે આમાં એકચ્યુઅલી cos phi નો કોઈ રોલ નથી, તો cos phi ને હું બહાર રાખું છું. dt નું ઇન્ટિગ્રેશન થશે સ્મોલ t, એટલે t માઇનસ 0 તમે પુટ કરો લિમિટ, એટલે સિમ્પલી અહીંયા t આવે, તો આ t અહીંયાથી કેન્સલ આઉટ થાય. સો પાવર p ઇઝ ઇક્વલ્સ ટુ vm im ડિવાઇડેડ બાય 2 cos phi. ઓકે, મારી પાસે cos phi ની વેલ્યુ આ રીતે પ્રૂવ થઈ. સો પાવર ઇઝ ઇક્વલ્સ ટુ vm im, તમે 2 છે અને સ્પ્લિટ કરો તો √2 divided by √2 and cos phi represents power factor. And what about this value? Vm upon √2. So Vm upon √2, which gives VRMS, and Im upon √2, which gives IRMS, and here is cos phi. So this is the value of power factor. આ power factor ની real power જે છે, real power એની વેલ્યુ આવી. આ ઇક્વેશન યાદ રાખજો. તમારે આના ટર્મ્સમાં ન્યુમેરિકલ્સ બહુ જ ઓછા છે. જનરલી ઓલ્ડ ટેક્સ્ટ બુકમાં આના ન્યુમેરિકલ્સ સારા હતા, પણ કોમ્પિટિટિવ એક્ઝામ માટે જનરલી આ ઇક્વેશન છે યુઝફુલ છે. ઓકે, આ જોઈ લો, પછી હું તમને અમુક એમસીક્યુ ટાઈપના ક્વેશ્ચન્સ આમાંથી જ તમને કઈ રીતે આવે અને એના જે સ્પેશિયલ કેસીસ છે એને જનરલી આપણે ડિસ્કસ કરીએ. ઓકે, ઓકે. હવે આમાં જે એમસીક્યુઝ ટાઈપના જે ક્વેશ્ચન્સ આવે કઈ રીતે આવે, જનરલી cos phi જે છે એ જનરલી આપણે પાવર ફેક્ટરથી રિપ્રેઝન્ટ કરીએ છીએ. cos phi, it is a power factor. It is unitless and dimensionless. Okay, cos phi is equals to, any formula તમે યાદ રાખજો, that is r divided by z. ઓકે, એટલે r નો યુનિટ પણ ઓમ થાય, z નો પણ ઓમ, એટલે પાવર યુનિટલેસ એન્ડ ડાયમેન્શનલેસ થઈ ગયું આની અંદર. ઓકે, હવે બીજી એની જે ફોર્મ્યુલા છે, cos phi is equals to પાવર ડિવાઇડેડ બાય i સ્ક્વેર ઇન્ટુ z. તમે આ રીતે પણ યુઝ કરી શકો.
આની અંદર, બરાબર. આ ફોર્મ્યુલા જનરલી યાદ રાખજો, એ તમને અમુક ન્યુમેરિકલ્સની અંદર જનરલી યુટિલાઇઝ થશે. ઓકે, હવે આ જે કોન્સેપ્ટ છે એના સ્પેશિયલ કેસીસ એ ઇમ્પોર્ટન્ટ છે. એ તમને 4 માર્ક્સમાં પૂછાય. 4 માર્ક્સમાં પૂછાય તો એક એડવાન્ટેજ કે બહુ જ એકદમ શોર્ટ થિયરી છે એની અંદર. એમાં ખાલી તમે 1 1 2 2 સ્ટેપ લખો તો પણ તમને સીધો ડિરેક્ટલી 1 માર્ક્સ મળી જાય. સો સ્પેશિયલ કેસીસ of power factor means power, or we can say that average power. તો આપણી પાસે એનું ઇક્વેશન છે, that is P is equals to V into I cos phi. આ ઓર્ડરની અંદર એનું મેઇન જે ઇક્વેશન છે એ તમે નોટ ડાઉન કરી શકો. હવે આની જગ્યાએ આપણે અહીંયા VRMS અને IRMS પુટ કરીએ છીએ. સો P is equals to VM divided by under root 2 and IM divided by under root 2 cos phi. So it can be written as IM VM divided by 2 cos phi. ઓકે, આ ઇક્વેશન છે એને આપણે ફોકસ કરીએ. ફર્સ્ટ જે કેસીસ છે, ફર્સ્ટ કેસીસની અંદર ઓનલી ફોર રજિસ્ટર માટે જોઈએ. તો રજિસ્ટરની અંદર આપણે જોયું તો તેમાં ફેઝ ડિફરન્સ કેવો હતો? 0. સો ફોર રજિસ્ટર ફેઝ ડિફરન્સ 0 થાય because constant, because current and voltage are in same phase, that's why. So P is equals to VRMS IRMS cos phi ની વેલ્યુ શું છે? 0. So power is equals to VRMS into IRMS cos 0 ની વેલ્યુ કેટલી થશે મારી પાસે? 1. સો રજિસ્ટરના કેસની અંદર મારી પાસે આ વેલ્યુ જે છે એ આ રીતે આવે આમાં. ઓકે, સેકન્ડ કેસ ફોર ઇન્ડક્ટર એન્ડ કેપેસિટર. એન્ડ કેપેસિટર. હવે ઇન્ડક્ટરના કેસની અંદર જે કરંટ હોય વિચ ઇઝ લેગ્સ બિહાઇન્ડ ધ વોલ્ટેજ ઇન ફેઝ બાય પાઈ બાય 2. ઓકે, સો ઇન કેસ ઓફ ઇન્ડક્ટર current lags behind the voltage in phase by pi by 2. અને કેપેસિટરનો જે કેસ છે એની અંદર કરંટ લીડ કરે. સો કરંટ lead the voltage in phase by pi by 2. એ જનરલી બંનેની અંદર જે ડિફરન્સ છે ફેઝ ડિફરન્સ એ pi by 2 આવે છે. સો એવરેજ પાવર means P is equals to VRMS IRMS cos phi. So P is equals to VRMS IRMS cos pi by 2. cos pi by 2 ની વેલ્યુ 0 થાય. સો P is equals to 0. એટલે ઇન્ડક્ટર અને કેપેસિટરના કેસમાં પાવરની વેલ્યુ 0 છે, જે આપણે ઓલરેડી પ્રૂવ કરેલી છે એની અંદર. ઓકે, તો આ કેસીસની અંદર પાવર જે હોય એ જનરલી કેવો થાય? 0 થાય આમાં. ઓકે, હવે આમાં એક કન્ડિશન તમે આની અંદર પુટ ડાઉન કરી શકો. આમાં એક ટર્મ આવશે, ધેટ ઇઝ વોટલેસ કરંટ. વોટ ઇઝ મીન બાય વોટલેસ કરંટ? જ્યારે કોઈ પણ સર્કિટ ગિવન હોય એમાં ઇન્ડક્ટર કાં તો કેપેસિટર કનેક્ટ હોય એસી સર્કિટમાં, અને એમાં પાવર કન્ઝપ્શન 0 થતું હોય. ઓકે, સો ઇન ધીસ સિચ્યુએશનમાં જે પણ સર્કિટમાંથી કરંટ ફ્લો થાય વિચ ઇઝ નોન એઝ વોટલેસ કરંટ, એને આપણે વોટલેસ કરંટથી આપણે રિપ્રેઝન્ટ કરીએ. ઓકે, સો વેન ઓનલી ઇન્ડક્ટર or capacitor is there in AC circuit, power consume, એ જે પાવર જનરલી આની અંદર કન્ઝ્યુમ થતો હોય એ જનરલી કેવો હોય? that would be 0. power consume is 0, then current flowing
in the circuit is called વોટલેસ કરંટ. એ સિચ્યુએશનમાં જે કરંટ ફ્લો થાય એને જનરલી આપણે વોટલેસ કરંટ કહીએ છીએ, વિચ ઇઝ વોટલેસ કરંટ. સો આ એક સિચ્યુએશન યાદ રાખજો વોટલેસ કરંટ માટે. આ મારી પાસે સેકન્ડ એટલે 2 કેસીસ જે છે એ મેં જનરલી આની અંદર ડિસ્કસ કર્યા. ઓકે, નાવ I will discuss about this third cases, third special cases. Third special cases માં for LCR series circuit. LCR series circuit એના માટે જે પાવર હોય એની જે ફોર્મ્યુલા છે એ આપણે VRMS IRMS and cos phi. So here what is the value of phi? Phi is equals to tan inverse XC minus XL divided by R. Okay, એટલે આમાં જનરલી એવું થાય કે કોમ્બિનેશન આવે RL RC અને LCR. એટલે આવા જે કોમ્બિનેશન હોય એની અંદર જનરલી જે પાવર હોય which is not equal to 0, એટલે આ કેસીસની અંદર પાવર not equal to 0. Fourth case હોય એની અંદર in the situation of or in the case of resonance. રેઝોનન્સની સિચ્યુએશનમાં XC is equals to XL આ કન્ડિશન છે. હવે XC is equals to XL હોય તો બટ ઓબ્વિયસ છે કે phi is equals to 0 થાય કન્ડિશન. સો P is equals to VRMS into IRMS cos 0. So P is equals to VRMS into IRMS. હવે જનરલી પાવરને આપણે સિમ્પલી V into I થી જ આપણે રિપ્રેઝન્ટ કરીએ છીએ આની અંદર. ઓકે, પાવર જે આપેલું છે એને જનરલી આપણે V into I થી આપણે પરફેક્ટલી રિપ્રેઝન્ટ કરીએ. હવે આની અંદર આપણી પાસે ફોર્મ્યુલા પણ છે V is equals to IR. આરની જગ્યાએ તમે Z પુટ કરી દો તો એ વેલ્યુઝ તમે અહીંયા પુટ ડાઉન કરો. સો P is equals to I square into Z. એટલે આ ફોર્મ્યુલા એમાંથી આવે I square into Z. હમણાં જ આપણે જોઈ હતી Z ની ફોર્મ્યુલા that is P divided by I square. ઓકે, આ ફોર્મ્યુલા પણ તમે આની અંદર યુટિલાઇઝ કરી શકો જેમાં Z is equals to તમારી પાસે જનરલી R હોય છે એટલે R is equals to P upon I square. P is equals to I square R એ પુટ ડાઉન થાય. આટલા કેસીસ તમારે લખવાના છે આની અંદર. એ 4 માર્કર છે. આટલું લખો આની અંદર એટલે 1 માર્ક્સ. પછી સેકન્ડ જે પોર્શન ગિવન છે એ સેકન્ડ પોર્શનની અંદર તમારે આટલું એની અંદર કન્સિડર કરવાનું છે. ધીસ પોર્શન કેપેસિટર અને ઇન્ડક્ટર માટે જે મેં અહીંયા ઓલરેડી રિપ્રેઝન્ટ કરેલો છે. અને જે થર્ડ કેસીસ આપેલો છે એની અંદર આ અને ફોર્થની અંદર આ. એટલે આટલાના 4 માર્કર છે. જોઈ લો અને કોઈ ડાઉટ હોય તો મને કહો આમાં. ઓકે, હવે આ જે ચેપ્ટર છે એમાં લાસ્ટ ટોપિક છે that is LC oscillations. LC oscillations 4 marks. What is mean by LC oscillations એને ડિસ્કસ કરીએ. બરાબર ધ્યાનથી સમજજો આને. મારી પાસે કેપેસિટરની પ્લેટ ગિવન છે અહીંયા. હવે આ જે કેપેસિટરની પ્લેટ છે એને આપણે ફૂલ્લી ચાર્જ કરી દીધી. હવે આ કેપેસિટરની પ્લેટને તમે જો ફૂલ્લી ચાર્જ કરી દો તો બટ ઓબ્વિયસ છે કે એની ઉપર જે ચાર્જ હોય એ જનરલી કેવું હોય મેક્સિમમ હોય.
પછી તમે જો કોઈ કન્ડક્ટિંગ વાયર એને કનેક્ટ કરો અને આખી ક્લોઝ સર્કિટ કમ્પ્લીટ કરો તો પછી એ કેપેસિટરની જે પ્લેટ છે એમાંથી એ ચાર્જ જે છે એ શું થાય, ડિસ્ચાર્જ, એટલે કે એ મૂવ થાય એની અંદર. હવે t ઇઝ ઇક્વલ્સ ટુ 0 સિચ્યુએશન છે ત્યારે જનરલી કેપેસિટર જે છે એ ફૂલ્લી ચાર્જ છે. ધીસ ઇઝ C. સો એટ t ઇઝ ઇક્વલ્સ ટુ 0 capacitor is fully charged. કેપેસિટર અત્યારે ફૂલ્લી ચાર્જ સિચ્યુએશનમાં છે. હવે આ જે કેપેસિટર છે એની સાથે આપણે એક ઇન્ડક્ટર કનેક્ટ કરીએ છીએ. સો આપણે ક્લોઝ સર્કિટ કમ્પ્લીટ કરીએ. આ એન્ડ છે ત્યાં આપણી પાસે પોઝિટિવ ચાર્જ અને આ એન્ડ છે ત્યાં આપણે નેગેટિવ ચાર્જ એસ્ટાબ્લિશ કર્યો. ઓકે, ધીસ ઇઝ ઇન્ડક્ટર. આ ઇન્ડક્ટર છે. આ જે એન્ડ છે એને આપણે એ કન્સિડર કરી લઈએ, ધીસ ઇઝ પોઝિટિવ, એન્ડ આ એન્ડ છે આપણે એઝ એ બી કન્સિડર કરી લઈએ, ધીસ ઇઝ નેગેટિવ. હવે ચાર્જ છે એ જનરલી અહીંયાથી ફ્લો થાય એટલે કરંટ જનરેટ થાય, કરંટ I, અને અહીંયા પોઝિટિવ છે એટલે આ એન્ડ ઉપર જે પોટેન્શિયલ હોય, પોટેન્શિયલ ઇઝ હાઈ એ એન્ડ ઉપર, કારણ કે અહીંયાથી એન્ટર થાય છે. અને આ એન્ડ ઉપર જે પોટેન્શિયલ હોય એ કેવું હોય, લો હોય. હવે જનરલી આમાં કેપેસિટર હવે પહેલા ફૂલ્લી ચાર્જ હતું, પણ જેવો તમે કન્ડક્ટિંગ વાયર કનેક્ટ કરી એની સર્કિટ ક્લોઝ કરી એટલે હવે જે કેપેસિટર છે એ શું થાય છે, ડિસ્ચાર્જ થાય છે જનરલી. એટલે એવું કહેવાય આની અંદર કે એટ ટાઈમ ટી કેપેસિટર ઇઝ ડિસ્ચાર્જિંગ, અને એમાંથી જે ચાર્જ છે સ્મોલ ક્યુ એ સર્કિટમાંથી ફ્લો થાય એટલે અમાઉન્ટ ઓફ ઇલેક્ટ્રિક કરંટ જે છે એ જનરલી આની અંદર પ્રોડ્યુસ થાય. એ પોઈન્ટ આગળ મારી પાસે જે પોટેન્શિયલ છે ઇલેક્ટ્રિક પોટેન્શિયલ એ હાઈ છે અને બી પોઈન્ટ ઉપર ઇલેક્ટ્રિક પોટેન્શિયલ મારી પાસે લો છે. સો વી કેન રાઇટ VA ગ્રેટર ધેન VB. આ સિચ્યુએશન આપણે અહીંયા ફૂલફિલ કરી શકીએ આની અંદર. હવે જેમ આની અંદર ચાર્જ ની વેલ્યુ એ ડિક્રીઝ થતી હોય એમ I ની વેલ્યુ ઇન્ક્રીઝ થાય. ઓકે, બીકોઝ ચાર્જ જેટલો વધારે ફ્લો થાય એની અંદરથી એટલો જ કરંટ વધારે આની અંદર ઇન્ક્રીઝ થવાનો છે. સો ઇફ Q decreases then I increases. ઓકે, એટલે I ની જે વેલ્યુ છે ઇન્ક્રીઝ થાય. તમે એને આ રીતે ફોર્મ કરી શકો, I ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ DQ ડિવાઇડેડ બાય DT. માઇનસ સાઇન એ રિપ્રેઝન્ટ કરે છે કે ચાર્જની વેલ્યુ શું થાય છે, ડિક્રીઝ થાય છે. તો કેપેસિટર જે છે એના બે એન્ડ્સ ઉપર જે પોટેન્શિયલ ડિફરન્સ હોય એ કેટલો થાય, Q/C. સો પોટેન્શિયલ ડિફરન્સ બિટવીન ટુ એન્ડ્સ ઓફ કેપેસિટર, એને આપણે VC થી રિપ્રેઝન્ટ કરીએ, ધેટ વુડ બી Q ડિવાઇડેડ બાય C. અને જે ઇન્ડક્ટર છે પોટેન્શિયલ ડિફરન્સ between two ends of inductor that is VL, અને VL થી રિપ્રેઝન્ટ કરીએ છીએ. એની જે વેલ્યુ આવશે VL ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ L DI/dt. બીકોઝ આપણે ચેપ્ટર 6 ની અંદર આ ફોર્મ્યુલા લીધેલી છે, E ઇઝ ઇક્વલ્સ ટુ માઇનસ L DI/dt. EMF એક પોટેન્શિયલ ડિફરન્સ જ છે જનરલી. હવે એકોર્ડિંગ ટુ આપણે આ બંનેનું કોમ્બિનેશન કરીએ તો શું આવે મારી પાસે, VL પ્લસ VC ઇઝ ઇક્વલ્સ ટુ 0, કારણ કે બીજો તો કોઈ સોર્સ કનેક્ટેડ જ નથી. સો માઇનસ L DI ડિવાઇડેડ બાય DT પ્લસ Q ડિવાઇડેડ બાય C ઇઝ ઇક્વલ્સ ટુ 0. નાવ I ઇઝ ઇક્વલ્સ ટુ વેલ્યુ છે મારી પાસે આ, દેટ ઇઝ માઇનસ DQ ડિવાઇડેડ બાય DT. તો આ જે વેલ્યુ છે એને આપણે અહીંયા પ્લેસ કરીએ છીએ હિયર. સો માઇનસ L D/dt માઇનસ DQ ડિવાઇડેડ બાય DT, એટલે આ I છે એની જગ્યાએ આપણે વેલ્યુઝ પ્લેસ કરી, પ્લસ
Q by C is equals to 0. એટલે આ કન્ડિશન મારી પાસે ફૂલફિલ થાય આની અંદર. ઓકે, સ્મિત કેમ તું ઘડીએ ઘડીએ બહાર જતો રહે છે અને અંદર આવે છે? સર નેટ પતી ગયું છે આજનું એટલે. બહુ ગેમ રમે છે? ના ના સર, આજે ભણ્યો હતો ને યુટ્યુબ પરથી ફૂલ, એટલે નેટ પતી ગયું. સવારનો ભણું જ છું. See, L d square Q upon dt square plus Q by C is equals to 0. હવે આને ડિવાઈડ કરો, divided by L. So L d square Q divided by dt square, L થી ડિવાઈડ કરું છું, પ્લસ Q divided by LC, અહીંયા તો L થી ડિવાઈડ, so LL cut. So therefore d square Q upon dt square plus Q divided by LC is equals to 0. હવે આ જે ઇક્વેશન છે એમાં આપણે આ જે ટર્મ આપેલી છે એમાં આપણે એને ઓમેગાથી મલ્ટીપ્લાય અને જનરલી ડિવાઈડ કરી શકીએ આની અંદર, બરોબર? કાં તો પછી તમે ડિરેક્ટલી પણ એને રિપ્રેઝન્ટ કરી શકો. તો આ રીતે પણ થાય, દેટ ઇઝ ઓમેગા નોટ ઇઝ ઇક્વલ્સ ટુ 1 અપોન અંડર રૂટ એલસી. આ ફોર્મ્યુલા આપણે પ્રૂવ કરેલી છે. સો ઓમેગા સ્ક્વેર ઇઝ ઇક્વલ્સ ટુ 1 અપોન એલસી થાય. તો આપણે અહીંયા પુટ કરીએ છે, ધેરફોર d square q upon dt square plus omega square into q is equals to 0. હવે એકચ્યુઅલી ઓસિલેશન્સનું ચેપ્ટર હતું ને 11th સ્ટાન્ડર્ડમાં, એમાં તમારી પાસે એક ફોર્મ્યુલા હતી, તમને જો ખ્યાલ હોય તો, d square y upon dt square plus omega square into y is equals to 0. Second order differential equation of displacement. And આ જે આવશે, this is the second order differential equation of LC oscillation. So this is second order differential equation of LC oscillation. ઓકે, LC oscillation નું આ સેકન્ડ ઓર્ડર ડિફરન્શિયલ ઇક્વેશન છે. ઓકે, એટલે આ જો હજુ આગળ આનો કોન્સેપ્ટ છે. LC જે ઓસિલેશન્સ છે એમાં આપણે એના ડિફરન્શિયલ ઇક્વેશન છે એનો યુઝ કરવાનો છે અને એમાંથી આપણે કરંટનું ઇક્વેશન જે છે એ જનરલી ફાઇન્ડ આઉટ કરવાનું છે. ઇઝી છે એ ટર્મ, જોઈ લઈએ આપણે એને. એ કરંટનું જે ઇક્વેશન ફાઇન્ડ આઉટ કરવાનું છે એને હું કમ્પ્લીટ કરું છું. ઓકે, નાવ by using second order differential equation of LC oscillations, derive expression for current. ઓકે, કરંટનું જે ડિફરન્શિયલ ઇક્વેશન, સોરી એલસી ઓસિલેશન છે, ડિફરન્શિયલ ઇક્વેશન, એમાંથી કરંટની વેલ્યુ જે છે ફાઇન્ડ આઉટ કરવાની છે. ઓકે, તો તમારા આ ઇક્વેશન રાઇટ ડાઉન કરવું પડે કે વી નો ધેટ differential equation of LC oscillation, that would be d square q upon dt square plus omega 0 square into q is equals to 0. Okay, this is the equation. Now assume that q is equals to q naught cos omega 0 t plus 5. આ કન્ડિશન હું આની અંદર અઝ્યુમ કરું છું. This is equation number 1. હવે જનરલી t is equals to 0 ટાઈમ હોય ત્યારે કેપેસિટર ફુલ્લી ચાર્જ છે તો ચાર્જની વેલ્યુ કેવી હોય? મેક્સિમમ હોય. q is equals to qm હોય. તો જે ઇક્વેશન ગિવન છે એમાં આપણે વેલ્યુઝ પુટ કરીએ તો શું આવે? q ની જગ્યાએ આપણે qm પુટ કરીએ છીએ. અહીંયા આવશે મારી પાસે q, this is qm, અહીંયા qm છે, qm cos omega naught, t ની જગ્યાએ 0 plus 5. So qm is equals to qm cos phi.
So cos phi is equals to qm divided by qm. This would be cut out. So is equals to 1. Cos phi is equals to 1. અને cos phi is equals to 1 ની વેલ્યુ ક્યારે હોય? જ્યારે phi is equals to 0 હોય ત્યારે. ઓકે, જ્યારે phi ની વેલ્યુ કેવી આવે? 0. Now put phi is equals to 0 in equation 1. એમાં put કરીએ. So q is equals to qm cos omega 0t plus 0 phi ની જગ્યાએ 0. So q is equals to qm cos omega 0 into t. આ ઇક્વેશન આવ્યું. હવે આમાંથી મારે કરંટ ફાઇન્ડ કરવો છે. તો કરંટ I is equals to dq divided by dt is equals to qm as it is omega અહીંયા 12 આવે. cos નું ડિફરન્શિએશન થાય minus sin omega 0 into t. So I is equals to dq divided by dt is equals to minus qm omega naught sin omega naught into t. એટલે મારી પાસે આની અંદર I ની વેલ્યુ જે છે એ મેં ફાઇન્ડ આઉટ કરી આમાં. હવે આ જે વેલ્યુઝ ગિવન છે મારી પાસે qm into omega naught. આ ઓલરેડી આપણે જે એનાલિટિકલ મેથડ જોઈ હતી એની અંદર આપણે આ જોયું હતું કે એ વેલ્યુઝ મને im રિપ્રેઝન્ટ કરે છે. So I is equals to this would be integrated by im sin omega naught into t because im is equals to qm into omega naught. Okay, આપણે એ વખતે ઓમેગા નતું, ખાલી સિમ્પલ ઓમેગા આપણે રિપ્રેઝન્ટ કર્યું હતું ઓમેગા નોટની જગ્યાએ. સો ધીસ ઇઝ ધ ઇક્વેશન ઓફ કરંટ. એટલે તમારે અહીંયા સુધી પ્રૂવ કરવાનું છે આ. ઓકે, થોડીક પ્રેક્ટિસ કરજો, આવડી જાય એવું છે આની અંદર. જનરલી મેથેમેટિકલ સ્ટેપ જ છે આમાં. હવે આમાં જનરલી એવો કેસીસ છે કે કેપેસિટર જ્યારે ફુલ્લી ચાર્જ હોય તો એની અંદર જે એનર્જી સ્ટોર થયેલી હોય એ કયા વેમાં હોય એ આપણે જોઈએ. અને કેપેસિટર એ ફુલ્લી ડિસ્ચાર્જ હોય તો એની અંદર જે એનર્જી સ્ટોર થયેલી હોય એ કયા ઓર્ડરની અંદર ફૂલફિલ થતી હોય એ આપણે થોડુંક ડિસ્કસ કરી લઈએ. જસ્ટ વેઇટ. સી નોટ ફર્સ્ટ when capacitor is fully charged. કેપેસિટર ફુલ્લી ચાર્જ હોય તો એમાં જે ઇલેક્ટ્રિક ફિલ્ડની જે વેલ્યુ હોય એ કેવી હોય? ધેટ વુડ બી મેક્સિમમ. ઇલેક્ટ્રિકલ એનર્જી સ્ટોર્ડ ઇન કેપેસિટર એ પણ કેવી હોય? મેક્સિમમ. મેગ્નેટિક ફિલ્ડ that would be minimum and magnetic energy stored in inductor. તો એ પણ કેવી થશે? આની અંદર જનરલી મિનિમમ થાય. એટલે કે ઇલેક્ટ્રિક ફિલ્ડ મેક્સિમમ હોય એટલે કેપેસિટર ફુલ્લી ચાર્જ છે, એ ડિસ્ચાર્જ નથી થતું. સેકન્ડ, when capacitor is discharging, જો કેપેસિટર ડિસ્ચાર્જ થાય તો ઇલેક્ટ્રિક ફિલ્ડ will be decreases. Electrical energy stored in capacitor is decreases because એ ડિસ્ચાર્જ થાય છે. મેગ્નેટિક ફિલ્ડ because ચાર્જ જે છે એ જ્યારે ઇન્ડક્ટરમાં આવે તો એ કરંટ જનરેટ કરે અને એ કરંટના થ્રુ મેગ્નેટિક ફિલ્ડ જનરેટ થાય. મેગ્નેટિક ફિલ્ડ would be increase થાય and magnetic energy stored in inductor is also increases. Any value increase થાય. Third, that is when capacitor is fully discharged. When capacitor is fully
ડિસ્ચાર્જ, તો કઈ સિચ્યુએશન આવે હેની? આમાં કઈ સિચ્યુએશન થાય કેપેસિટર ઇઝ ફુલ્લી ડિસ્ચાર્જ હોય તો? હેની અવાજ સંભળાય છે મારો? આદિત્ય, યસ સર. કેપેસિટર જ્યારે ફુલ્લી ડિસ્ચાર્જ હોય ત્યારે શું થાય? એમાં ચાર્જ ના જાય. નહીં એટલે કઈ સિચ્યુએશન આવે? મેં બે કેસીસ તો અહીંયા બતાવ્યા ને. હા સર, નીચે વાળો સેકન્ડ. સેકન્ડ એટલે મીન્સ? When the capacitor is discharging, field decreases fast. અરે કેપેસિટર ફુલ્લી ડિસ્ચાર્જ થાય છે અહીંયા. આ કન્ડિશન જે મેં સમજાવી હા ખબર પડી આની અંદર? હા. એટલે સર એમાં બીજું કઈ નહીં થાય, ઇલેક્ટ્રિક ફિલ્ડ હશે મિનિમમ થઈ જશે, એનું જે ફુલ્લી ચાર્જ છે એનું આખું ઓપોઝિટ થઈ જશે. ફુલ્લી ચાર્જ છે એનું આખું ઓપોઝિટ થઈ જશે. ઓકે, એટલે ઇલેક્ટ્રિક ફિલ્ડ છે એ શું આવશે? મિનિમમ. મિનિમમ. હા, પછી પછી એનર્જી સ્ટોર્ડ ઇન કેપેસિટર મિનિમમ. ઓકે, ઇલેક્ટ્રિકલ The એનર્જી ધેટ ઇઝ magnetic મિનિમમ. field maximum. ઓકે, And magnetic energy stored in capacitor maximum. મેગ્નેટિક એનર્જી ઇન્ડક્ટરમાં સ્ટોર Inductor. થાય. Inductor, હા સોરી. હા, ધેટ વિલ બી મેક્સિમમ. ઓકે, Maximum. એટલે એમ કહેવાય કે આ કન્ડિશન ચાર્જિંગ ડિસ્ચાર્જિંગ આ કન્ટિન્યુઅસલી ચાલુ જ રહે આની અંદર. એટલે જે કેપેસિટર હોય એમાં જે ચાર્જ હોય એ જનરલી ઓસિલેટ થાય. સો ચાર્જીસ will be oscillated or will be oscillating through the two plates of capacitor through the inductor. અને આ જે પણ થ્રુ ધ ઇન્ડક્ટર ઓસિલેશન્સ થાય છે કેપેસિટરની જે પ્લેટમાં, which is known as LC oscillations. Okay, so thus the charge will be oscillate between the two plate of capacitor through inductor. Through inductor, this is called LC oscillations. ઓકે, આને જનરલી આપણે LC ઓસિલેશન્સથી રિપ્રેઝન્ટ કરીએ. આખી થિયરમ છે પરફેક્ટલી જોઈ લેજો. LC ઓસિલેશન્સની જે કન્ડિશન છે એ ઇમ્પોર્ટન્ટ છે અને એ પૂછાય છે એક્ઝામમાં. જોઈ લો. કંઈ ડાઉટ હોય તો મને કહેજો, હું ફરીથી એક્સપ્લેન કરીશ.
સેકન્ડ ઓર્ડર ડિફરન્શિયલ ઇક્વેશન સુધી થઈ ગયું છે, રીડિંગ થઈ ગયું છે કે હું આગળ મૂવ કરું? તો આગળ મૂવ કરો.